આજે આપણે બનાવીશું ગુજરાતીઓના ફેમસ ફાફડા। તેના માટે 1.5 કપ બેસન લીધું છે, અજમો લીધો છે 1 ચમચી, મીઠું લીધું છે સ્વાદ અનુસાર, અડધી ચમચી સોડા લીધો છે। હવે હાથથી મિક્સ કરી લઈશું આપણે તેને। પછી તેમાં આપણે 2 ચમચી તેલ નાખીશું અને બરાબર મિક્સ કરી લેવાનો છે। લોટ બરાબર મસળીને મિક્સ કરી લેવાનો છે। આ રીતે મુઠ્ઠી પડતું મોણ થવું જોઈએ। હવે થોડું થોડું પાણી લઈને આપણે કઠણ લોટ બાંધી લેવાનો છે। હવે આપણે થોડું પાણી અને થોડું તેલ એ રીતે નાખી અને મસળતું રહેવાનું છે। બરાબર લોટ મસળીશું તો ફાફડા આપણા સારા થશે। આ રીતે બીજી વાર પણ તેલ અને પાણી લઈને મિક્સ કરી લેવાનું છે, તેને મસળી લેવાનું છે। જો તમે જોઈ શકો છો હજુ આપણો લોટ તૈયાર નથી થયો, હજુ બરાબર હજુ 5 થી 10 મિનિટ તેને મસળવાનો છે। પછી તેના નાના નાના લુવા કરી લેવાના છે। બરાબર મસળીને લુવા કરી લેવા સરસ। હવે તેને આ રીતે ઓલ શેપમાં મૂકીને વેલણની મદદથી પણ તમે વણી શકો છો। જો તમે જોઈ શકો છો થઈ ગયું છે। આ રીતે પટ્ટી ચપ્પાની મદદથી તમે એને આ રીતે ચીલી ઉખાડી શકો છો। જો આપણો ફાફડો તૈયાર થઈ ગયો છે। હવે હાથથી આ રીતે કરીશું। જો તમે જોઈ શકો છો હાથથી પણ સરસ થઈ ગયા છે। લોટ તમારો સારો થઈ ગયો હશે તો ઇઝીલી થઈ જશે। હવે તેલ ગરમ થઈ ગયું છે। હવે તેમાં આપણે ફાફડા મૂકી દેવાના છે, એને તળી લેવાના છે મીડિયમ ફ્લેમે। બંને બાજુથી આ રીતે પલટાઈને તળી લેવાના છે। જો આપણા ફાફડા રેડી છે, એન્જોય કરો।